મિત્રો હવે આપણે ઇલેક્શન વોટિંગ કેલ્ક્યુલેટરને આપણા ડિવાઇસમાં ઇન્સ્ટોલ કેવી રીતે કરશું તેની પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી મેળવી લઈશું. સૌપ્રથમ તમને જે લિંક મોકલવામાં આવી છે વોટ્સએપ થ્રુ, તો એ લિંક આપણને જેમણે મોકલેલી હોય તો એ લિંકના ઉપર આપણે ટેપ કરશું. અહીંયા મને લિંક જ્યાંથી મળી છે એ વોટ્સઅપની અંદર આ લિંક હશે, તમને આ રીતે આવે છે. આ લિંકની ઉપર આપણે ટેપ કરવાનું છે. જેવું ટેપ કરીશું એટલે તરત જ આપણા ડિવાઇસની અંદર એ એપ્લિકેશનની ઇન્સ્ટોલની જે પ્રોસેસ છે એ શરૂ થઈ જશે. તમે જુઓ છો કે એ એપ્લિકેશનનું જે ટાઇટલ અને તેની માહિતી નીચે લખ્યું છે ઓપન ધ એપ. તો આપણે એના ઉપર ટેપ કરીએ છીએ. તરત જ ગૂગલ પ્લેની અંદર એ એપ્લિકેશન બાય ડિફોલ્ટ જેની અંદર એ વર્કિંગ કરે છે ઓપન એઝ એપ એ દેખાશે. એના ઉપર ઇન્સ્ટોલ કરવાનું છે. હવે ઇન્સ્ટોલ કરતાં આપણી એપ જે ઓપન એઝ એપની અંદર તૈયાર કરવામાં આવી છે એ સૌપ્રથમ આપણા ડિવાઇસની અંદર ઇન્સ્ટોલ થવાનું શરૂ થશે. હવે લગભગ થોડોક જ ટકાવારીમાં આ એપ્લિકેશનને ઇન્સ્ટોલ થવાની વાર છે. નાઉ ઇટ્સ રેડી ટુ વર્ક. હવે તમે જુઓ છો કે ઓપનનો જે આ બટન છે એ ગ્રીન કલરનું થઈ ગયું છે. તો આપણે ઓપન કરશું. ઓપન કરતાં જ એક આવો કદાચ એરર મેસેજ આવે કે ઇટ સીમ્સ યુ ડોન્ટ હેવ એક્સેસ ટુ ધીસ રિસોર્સ, પ્લીઝ લોગ ઇન એન્ડ ટ્રાય અગેન. ઓકે આપીશું. જ્યારે ઓકે આપીશું ત્યારે આ રીતે ત્રણ તમને ગ્રીન, બ્લુ અને રેડ બટન આવશે. એમાં લખ્યું છે લોગિન વિથ માઇક્રોસોફ્ટ, લોગિન વિથ ગૂગલ. તો બાય ડિફોલ્ટ આપણે લોગિન વિથ ગૂગલમાં જઈશું. એની અંદર તમારા જે કંઈ પણ એક્ટિવ ગૂગલના જીમેલ એકાઉન્ટ હશે એ તમારા ડિવાઇસની અંદર અહીંયા ડિસ્પ્લે થશે. તો એમાંથી કોઈ પણ તમારું જે એકાઉન્ટ હશે એ એકાઉન્ટને આપણે ક્લિક કરશું.